जय श्री कृष्ण विद्यार्थी मित्रों, छेले आपणे लेक्चर मां मेथ्स मां स्वाध्याय 5.4 मां घातांकीय विधेय पर आधारित दाखलाओ छे ए जोया था अने एना स्वाध्याय 5.4 ना 6 दाखला आपणे कम्प्लीट कर्या था। त्यांथी आगळ आपणे घातांकीय विधेय विषयनी माहिती जे आपी थी एने अनुरूप आपणे आगळना दाखलाओ हजी जोवाना छे। तो स्वाध्याय 5.4 ना दाखला नंबर 7 थी आजे आपणे शुरू करीशुं। तो 7मा दाखलानी रकम आ प्रमाणे छे। स्वाध्याय 5.4 दाखला नंबर 7 वाई बराबर वर्गमूल में ईरेस टू रूट एक्स आपने जो विधेय आपेलू है वाई बराबर वर्गमूल में ईरेस टू रूट एक्स तो विकलन केवी रीते करवू एना माटे आपणे अलग विधेयने ओळखी अने ए प्रमाणे एनु विकलन केवी रीते थाय ए आपणे आगळ जोई गया छीए। तो अहींया वाई बराबर वर्गमूळ में वाई बराबर वर्गमूळ में ई रेस टू रूट एक्स एटले रूट बे वखत छे, एक बारना भाग में रूट छे अने एक पछी ई नी घात में रूट आवेलू छे रूट एक्स। तो आपणे विकलन रूट छे एटले डायरेक्ट विकलन करिया करे रूटना विकलन थी परिचित छीए। वर्गमूळनी अंदर एफ एक्स, वर्गमूळनी अंदर विधेय, वर्गमूळनी अंदर विधेय आवतुं होय तो वर्गमूळनी अंदर आ विधेय टाइपनुं ज पद कहेवाय। तो एनुं विकलन करवुं होय तो एना माटे आपणे परिचित छीए कि रूट आवे त्यारे आपणे एनुं विकलन 1/2 रूट आ प्रमाणे करवानुं छे। तो डाबी बाजु वी वायनुं विकलन डीवाई बाय डी एक्स, एक्सनी सापेक्षे विकलन करता आपणे एक्स सापेक्ष विकलन माग्युं छे तो एक्स सापेक्ष विकलन करता तो वायनुं एक्सनी सापेक्षे विकलन डीवाई बाय डी एक्स कहेवाय। रूटनुं विकलन 1/2 रूट तो 1/2 रूट विकलन कर्युं कहेवाय 1/2 रूट। आ रूटनुं विकलन कम्प्लीट थयुं कहेवाय। हवे रूटनी अंदर विधेय तरीके जे कंई छे तेनुं विकलन तो विधेय तरीके ई रेस टू रूट एक्स छे तो ई रेस टू रूट एक्स, ई रेस टू रूट एक्स तो ई रेस टू रूट एक्स एटले घातांकीय विधेय थयुं। तो ई रेस टू रूट एक्सनुं विकलन ई रेस टू रूट एक्सनुं विकलन ई रेस टू रूट एक्स जे ते पद ई रेस टू रूट एक्स घातांकीय विधेय ई रेस टू रूट एक्स छे एनुं विकलन એટલે જે તે પદ એટલે ઈ રેસ ટુ રૂટ એક્સ અને હવે રૂટ એક્સનું વિકલન 1/2 રૂટ એક્સ, પાછું ઘાતનું વિકલન તો ઘાતનું વિકલન 1/2 રૂટ એક્સ, ઈ રેસ ટુ રૂટ એક્સનું વિકલન કરવાનું છે। વિધેયનું વિકલન અહીંયા બાજુમાં જે કરવાનું છે એમાં ઈ રેસ ટુ રૂટ એક્સનું વિકલન એટલે જે તે પદ ઇન્ટુ ઘાતનું વિકલન તો ઘાતમાં રૂટ એક્સ છે તો રૂટ એક્સનું વિકલન 1/2 રૂટ એક્સ। તો આ બધું ગુણાકારમાં આવ્યું કહેવાય। હવે આનું માત્ર સાદુરૂપ આપવાનું છે તો સાદુરૂપ અંશમાં ઈ રેસ ટુ રૂટ એક્સ છેદમાં અંશમાં ઈ રેસ ટુ રૂટ એક્સ છેદમાં 2×2 એટલે 4 થયા। આ રૂટમાં છે આખે આખું પદ, આ રૂટમાં જ છે એક્સ, તો એક્સ અને ઈ રેસ ટુ રૂટ એક્સ બંને રૂટમાં છે તો બંનેનું રૂટ કોમન કરી નાખો તો એક્સ અને ઈ રેસ ટુ રૂટ એક્સ બંને સાથે આવી જાય રૂટમાં। તો આ સાદુરૂપ છે એ આટલું થયું કહેવાય। આપણે આનું સાદુરૂપ આપીએ, અંશનું પદ અંશમાં લખીએ અને છેદનું પદ છેદમાં લખીએ તો આ પ્રમાણે આ બે ગુણ્યા બે એટલે 4 થયા અને આ બે રૂટ ભેગા કરી દીધા, રૂટની અંદર આટલું છે અને આમાં રૂટની અંદર એક્સ છે તો એક્સ અને ઈ રેસ ટુ રૂટ એક્સ આ બંને એક રૂટની અંદર લઈ લીધા, છૂટા પાડીએ એટલે બેને ફરી પાછું અલગ અલગ રૂટ લાગુ પડે। તો આપણે 7મા દાખલા માટે બરાબર જે ઘાતાંકીય વિધેયનો ઉપયોગ થતો હોય વિકલન કરવામાં એના ઉપર આધારિત થયું, કારણ કે અહીંયા જો ઘાતાંકીય વિધેય આવ્યું કહેવાય, આ ઘાતાંકીય વિધેયનું વિકલન કરવાનું આવ્યું, આપણે અહીંયા વિકલન કરવું હતું બરાબર। તો 12નું વિધેય રૂટ કહેવાય તો રૂટનું વિકલન અહીંથી અહીંયા સુધી રૂટનું વિકલન થયું
रूटनु विकलन वन अपॉन टू रूट, वन अपॉन टू रूट, रूट आखे आखू बैठे बैठू ज मूकी देवानू होय। रूटनी अंदर जे कहीं छे ई बैठे बैठू अहीं मूकी देवानू, एमां कोई जातनो फेरफार थाय नहीं। वन अपॉन टू रूट, रूटनू वन अपॉन टू रूट। तो आपणे अहीं कर्युं, अहीं सुधी जे पहोंच्या ई मात्र रूटनू विकलन थयुं, बहारनू विधेयनू विकलन थयुं, रूटनू विकलन। हवे अंदर जे छे ई ई रेस टू रूट एक्स छे, तो ई रेस टू रूट एक्स घातांकीय विधेय कहेवाय। ई रेस टू रूट एक्स घातांकीय विधेय, आधार अचळ, चल घातांकमां હોય એટલે એને ઘાતાંકીય વિધેય કહેવાય। તો ઈ રેસ ટુ રૂટ એક્સનું વિકલન, ઈ રેસ ટુ રૂટ એક્સ એટલે જે તે પદ અને ઘાતનું વિકલન, તો ઘાત તરીકે રૂટ એક્સ છે, તો રૂટ એક્સનું વિકલન વન અપોન ટુ રૂટ એક્સ। હવે એનું સાદું રૂપ આપણે જે પ્રમાણે આગળ જોયું એ પ્રમાણે આટલું થાય। અહીંયા સાતમો દાખલો કમ્પ્લીટ થયો, હવે આઠમા દાખલાની રકમ આ પ્રમાણે છે। વાય બરાબર લોગ કૌંસમાં લોગ એક્સ, વાય બરાબર લોગ કૌંસમાં લોગ એક્સ। તો બે વખત લોગ આવે છે, બહારના ભાગમાંય લોગ છે, અંદરના ભાગમાંય લોગ છે। તો બહારના ભાગમાં લોગ છે તો લોગના વિકલનથી પરિચિત છીએ, લઘુગણકીય વિધેયનું વિકલન છે એનાથી પણ આપણે પરિચિત છીએ। લોગ એક્સનું વિકલન આપણે અગાઉ લખાવેલું જ છે કે લોગ એક્સનું વિકલન, લોગ એક્સનું વિકલન વન અપોન એક્સ થાય। તો અહીંયા વિકલન ડાયરેક્ટ થઈ શકે છે, તો ડાબી બાજુ વાયનું વિકલન ડીવાય બાય ડી એક્સ, વાયનું વિકલન ડીવાય બાય ડી એક્સ। આ બારે લોગ છે, આ લોગનું વિકલન, આ લોગનું વિકલન આપણે કરીએ તો આ કૌંસ છેદમાં જાય એટલે વન અપોન લોગ એક્સ થયું। આ બારના લોગનું વિકલન કર્યું, હવે અંદરના લોગનું વિકલન, આ લોગ એક્સનું વિકલન વન અપોન એક્સ થાય, તો આ વન અપોન એક્સ થયું। આ બંને જોઈન્ટ કરી દો એટલે છેદમાં એક્સ લોગ એક્સ। તો અહીંયા વાયનું વિકલન ડીવાય બાય ડી એક્સ છે, અહીંયા લોગ લોગ એક્સ, તો બાર લોગ છે, આ બારના લોગનું વિકલન વન અપોન એક્સ, તો આ એક્સ છે, આ લોગ માટે આ એક્સ છે, તો આ કૌંસ આખો છેદમાં જાય, તો લોગ એક્સ છેદમાં જ લઈ જાઓ એટલે વન અપોન લોગ એક્સ થયું। વન અપોન લોગ એક્સ એટલે આ લોગનું વિકલન પૂરું થઈ ગયું, હવે આ લોગનું વિકલન પૂરું થયું એટલે આ લોગ ઢાંકી દો, તો હવે આ લોગનું વિકલન લોગ એક્સ, એટલે આ લોગ એક્સનું વિકલન, એ સૂત્ર આપણે લખાવેલું જ છે કે લોગ એક્સનું વિકલન વન અપોન એક્સ થાય, તો આ લોગ એક્સનું વિકલન વન અપોન એક્સ। અહીંયા આઠમા દાખલો જે છે આપેલો છે એ પણ એનું વિકલન શું થાય એ આપણે જોયું। હવે નવમો દાખલો, લોગ નવમા દાખલાની રકમ આ પ્રમાણે છે। નવમા દાખલાની રકમ આ પ્રમાણે છે, કોસેક્સ અંશમાં કોસ એક્સ છેદમાં લોગ એક્સ। તો અહીંયા ભાગાકારમાં છે, અંશમાં કોસ એક્સ છેદમાં લોગ એક્સ, અને એક્સની કિંમત ગ્રેટર દેન ઝીરો, લોગ આપેલું છે, લોગ હંમેશા ધન સંખ્યાનો જ લોગ વ્યાખ્યાયિત હોય, એટલે અહીંયા એક્સની કિંમત, એક્સનો લોગ છે એટલે એક્સની કિંમત ધન સંખ્યા બતાવવા માટે અહીંયા એક્સ ગ્રેટર દેન ઝીરો આપ્યું છે, અને એક્સની જગ્યાએ વન ન લઈ શકાય, લોગ વનની કિંમત ઝીરો થાય, છેદ ઝીરો થઈ જાય તો વિધેય અવ્યાખ્યાયિત થઈ જાય, એટલે એક્સ નોટ ઇક્વલ ટુ વન આપેલું કહેવાય। એ રકમમાં આપેલું છે, વિધેય વ્યાખ્યાયિત કરવા માટેની વાત છે એ આપણે જોવાનું છે, કોસ એક્સના છેદમાં લોગ એક્સ। તો અહીંયા ભાગાકારમાં બે વિધેય છે, કોસ એક્સના છેદમાં લોગ એક્સ, તો એનું વિકલન કરવું હોય તો ભાગાકારના નિયમથી વિકલન થાય, તો ડાબી બાજુ વિકલન ડીવાય બાય ડી એક્સ, એક્સની સાપેક્ષે વિકલન દર્શાવેલું છે, તો જમણી બાજુ ભાગાકારમાં આપ્યું છે, તો ભાગાકારનો નિયમ છેદ એમ નામ લોગ એક્સ, અંશનું વિકલન કોસ એક્સનું વિકલન માઇનસ સાઇન એક્સ, કોસ એક્સનું વિકલન માઇનસ સાઇન એક્સ, ઓછા અંશ એમ નામ છેદનું વિકલન લોગ એક્સનું વિકલન વન અપોન એક્સ, કૌંસમાં બતાવ્યું છે એ વિકલન બતાવેલું છે, છેદમાં લોગ એક્સનો સ્ક્વેર। બંને જગ્યાએ અહીંયા ઓછા છે, અહીંયા ઓછા છે, એટલે બંને પદમાં ઓછાની નિશાની છે, તો ઓછા તમે સામાન્ય કાઢી શકો, આ ઓછા સામાન્ય લેતા વન અપોન એક્સ, અહીંયા છેદમાં એક્સ છે, તો અંશમાં આપણે એક્સ લસા તરીકે લઈએ તો આના છેદમાં એક્સ નથી, તો અહીંયા પહેલાં એક્સ ગુણાય, તો એક્સ લોગ એક્સ સાઇન એક્સ, એક્સ લોગ એક્સ અને સાઇન એક્સ આટલું ગુણાકારમાં આવ્યું, ઓછા કોસ એક્સ છેદમાં આ એક્સ લસા લીધો આપણે, અંશનો લસા એક્સ, ઈ એક્સ છેદમાં જાય એટલે એક્સ છેદમાં અને લોગ એક્સનો સ્ક્વેર।
આ ઓછા છે એ આપણે કોમન કાઢી લીધા છે, એટલે અહીંયા બે જગ્યાએ જો આ ઓછા છે આ પદના છે, આ ઓછા છે એ આ પદના છે, બે ઓછા સામાન્ય કાઢ્યા બે પદમાંથી, એટલે અહીંયા ઓછાની જગ્યાએ વધતા થશે. તો આ ઓછા કોમન, આ ઓછા કોમન કાઢેલા છે એટલે બે પદને લાગુ પડશે. કાઉન્સ કરી નાખીએ એટલે આ બે પદને લાગુ પડે. તો અહીંયા નવમા દાખલાનું સાદુરૂપ આ પ્રમાણે કમ્પ્લીટ થયું. હવે દાખલા નંબર 10. દાખલા નંબર 10ની રકમ આ પ્રમાણે છે. કોસ કૌંસમાં લોગ એક્સ પ્લસ ઈ રેસ ટુ એક્સ કોસ કૌંસમાં લોગ એક્સ પ્લસ ઈ રેસ ટુ એક્સ. તો આપણે અહીંયા બહારનું વિધેય કોસ છે, અંદર જે કૌંસની અંદર બે વિધેયનો સરવાળો આપ્યો છે, બેનું અલગ અલગ વિકલન છે એ શક્ય છે. બહારનું વિધેય કોસ છે તો કોસનું વિકલનથી પણ પરિચિત છીએ જ, તો કોસના વિકલનથી પરિચિત છીએ. બહાર વિધેય કોસ છે બરાબર, ઉપર ઘાત કે એવું કંઈ છે નહીં બરાબર. સામાન્ય કોસ ત્રિકોણમિતિ વિધેય તરીકે સામાન્ય કોસ આપેલું છે, તો કોસના વિકલનથી આપણે પરિચિત છીએ કે કોસનું વિકલન માઇનસ સાઇન થાય. એનો મતલબ એવો થયો કે બહારનું જે વિધેય છે એનું વિકલન થઈ શકે છે, માટે આપણે ડાયરેક્ટ વિકલન કરીશું. તો વાયનું વિકલન ડીવાય બાય ડીએક્સ, કોસનું વિકલન માઇનસ સાઇન, માઇનસ સાઇન કાઉન્સ એમનામ, તો લોગ એક્સ પ્લસ ઈ રેસ ટુ એક્સ એમનામ. હવે આપણે કાઉન્સનું વિકલન, આ કોસનું વિકલન પૂરું થયું કહેવાય અહીંયા સુધી, કોસનું વિકલન પૂરું થયું. હવે કાઉન્સનું વિકલન એટલે ડી બાય ડીએક્સ, ડી બાય ડીએક્સ લોગ એક્સ પ્લસ ઈ રેસ ટુ એક્સ, આ આપણે એનું વિકલન ડાયરેક્ટ વિકલન કરી નાખીએ તો પણ ચાલે અહીંયા. પણ આપણે સંકેતમાં દર્શાવ્યું છે અત્યારે કે આ કાઉન્સનું વિકલન કરવાનું છે. આ પદ એમના માઇનસ સાઇન, માઇનસ સાઇન લોગ એક્સ પ્લસ ઈ રેસ ટુ એક્સ, લોગ એક્સનું વિકલન વન અપોન એક્સ અને ઈ રેસ ટુ એક્સનું ઈ રેસ ટુ એક્સ. આ સાદુરૂપ કમ્પ્લીટ થઈ ગયું, બીજું કંઈ થઈ શકે એમ છે નહીં, એટલે અહીંયા સુધી આપણે બરાબર વિકલન છે એ કમ્પ્લીટ કર્યું કહેવાય. કોસનું વિકલન માઇનસ સાઇન, અહીંયા સુધી કોસનું વિકલન ખતમ થયું. કોસનું વિકલન પૂરું થાય પછી આ કાઉન્સનું વિકલન આવે, તો કાઉન્સનું વિકલન, કાઉન્સમાં બે પદ સરવાળામાં છે તો બેનું અલગ અલગ વિકલન થાય. લોગ એક્સનું વિકલન વન અપોન એક્સ થાય અને ઈ રેસ ટુ એક્સનું ઈ રેસ ટુ એક્સ થાય. તો અહીંયા આપણે સ્વાધ્યાય 5.4ના 10 દાખલા જે હતા એ કમ્પ્લીટ કર્યા. હવે આપણે આગળ જે જોવાનું છે એ લઘુગણકીય વિધેય ઉપર આધારિત વિકલન કેવી રીતે કરવાનું છે. નેક્સ્ટ ટોપિક આપણે જોવાનો છે એ લઘુગણકીય વિધેય, લોગ, જેમાં લોગ લગાડવાની વાત આવે બરાબર, તો લોગ ક્યારે લગાડાય એના માટેની માહિતી આપણે આપવાની છે. તો એના માટે આપણે લોગના કાર્ય નિયમોથી પરિચિત થઈ ગયા છીએ. લોગના કાર્ય નિયમો જે છે એનાથી આપણે પરિચિત થઈ ગયા છીએ કે લોગનો કાર્ય નિયમ લોગના કાર્ય નિયમથી પરિચિત થયા. લોગમાં કઈ રીતે ટૂંકમાં એની પ્રક્રિયા થાય, લોગ સરવાળામાં હોય બરાબર, ભાગાકારમાં હોય, ગુણાકારમાં હોય, ત્યારે કઈ રીતે લોગ લગાડી શકાય અને લોગ કેવી રીતે એ છૂટું પડે બરાબર, તો એ આપણે જાણીએ છીએ કે લોગ લોગ સરવાળામાં આપ્યા હોય તો પદનો ગુણાકાર થઈ જાય, લોગ કોમન કાઢીએ એટલે પદનો ગુણાકાર થઈ જાય. તો એ બધા નિયમો જે આપણે લખાવેલા છે લઘુગણકીય વિધેયની માહિતી જે આપેલી છે એના ઉપર આધારિત આપણે આગળ લઘુગણકના વિકલન કેવી રીતે કરવું, લઘુગણકીય વિધેયનું વિકલન કેવી રીતે કરવું બરાબર, એના વિશેના દાખલાઓ જે છે એ આપણે આગળના સ્વાધ્યાયમાં જોવાના છે, અને ક્યારે લઘુગણકીય વિધેય લગાડવાનું થાય એ જોવાનું છે. તો આપણે અહીંયા જોઈએ આગળ કે કોઈ પણ વિધેય આપેલું છે બરાબર, એમાં લઘુગણકીય
આપણે લગાડવાની વાત છે કે લોગ ક્યારે લગાડાય, તો એના માટે વિધેય જે આપણે અત્યાર સુધી જે સામાન્ય વિધેયો બધા જોયા છે, બહુપદી વિધેય જોયું, ઘાતાંકીય વિધેય જોયું છે, બરાબર. હવે આપણે જે વિધેય જોવાનું છે એ ચલ રેસ ટુ ચલ ટાઈપનું વિધેય જોવાનું છે. આધાર તરીકે ચલ આવેલો હોય અને ઘાતાંક તરીકે ચલ આવેલો હોય, તો ચલ રેસ ટુ ચલ પ્રકારના વિધેયમાં આપણે બંને બાજુ લોગ લગાડી, લઘુગણક વિધેયનો ઉપયોગ કરવો એટલે બંને બાજુ લોગ લગાડી અને વિકલન કરવાની વાત આવે છે. અથવા જ્યારે લોગ લગાડવાની વાત આવે ત્યારે બે પદ ગુણા, બે પદથી વધારે પદ, બે પદથી વધારે પદ ગુણાકાર કે ભાગાકારમાં હોય ત્યારે પણ બંને બાજુ લોગ લગાડી અને વિકલન કરી શકીએ. તો આપણે અહીંયા લખી વાય બરાબર, વિધેય વાય બરાબર ચલ રેસ ટુ ચલ, ચલ રેસ ટુ ચલ પ્રકારનું વિધેય હોય, ચલ રેસ ટુ ચલ પ્રકારનું વિધેય. અથવા વાય બરાબર એફ એક્સ, જી એક્સ, એચ એક્સ, ટી એક્સ, બેથી વધારે પદ ગુણાકારમાં, ટી એક્સ હજુ વધારે આગળ પદ ગુણાકારમાં મૂકવા હોય તો મૂકી શકાય, બેથી વધારે પદ ગુણાકારમાં મૂકવા હોય તો મૂકી શકાય. આપણે અહીંયા ત્રણ પદ દર્શાવે છે, ત્રણથી વધારે પદ ગુણાકારમાં મૂકવા હોય અથવા તો ભાગાકારમાં મૂકો, વાય બરાબર એફ એક્સ, જી એક્સ, બે પદ ઉપર મૂક્યા છે નીચે જી એક્સ, એચ એક્સ, ટી એક્સ, તો આ રીતે પદ જોવા મળે, આ રીતે પદ જોવા મળે, આ રીતના વિધેય આપેલું હોય ત્યારે આપણે લઘુગણકનો ઉપયોગ કરવાનો થાય છે. એના માટે બંને બાજુ આપણે લોગ લગાડી અને પછી આપણે વિકલનની પ્રક્રિયા છે એ હાથમાં લેવાની છે. તો બંને બાજુ લોગ લગાડવા માટે વિધેય ઓળખવાનું છે કે વિધેય ચલ રેસ ટુ ચલ ટાઈપનું છે. તો ચલ રેસ ટુ ચલ ટાઈપનું વિધેય કોને કહેવાય, તો આ એક્સ રેસ ટુ એક્સ ચલ રેસ ટુ ચલ કહેવાય, એક્સ રેસ ટુ સાઇન એક્સ, સાઇન એક્સ રેસ ટુ એક્સ. આધારમાં ચલ આવેલો હોય અને ઘાતાંકમાં ચલ આવેલો હોય એટલે એને ચલ રેસ ટુ ચલ ટાઈપનું વિધેય કહેવાય. ને આ ટાઈપના વિધેય માટે આપણે વિકલન કરવા માટે બંને બાજુ લોગ લગાડીને વિકલન કરીશું. તો આ એક આપણે એક્ઝામ્પલ આપ્યું તમને કે ભાઈ આ ટાઈપના બધા જે રકમ આપેલી હોય આ ટાઈપના દાખલાઓ જે છે એના વિકલન કરવાની વાત આવે તો સૌ પ્રથમ આપણે બંને બાજુ લોગ લગાડીને આગળ વધવાનું છે. તો આ ટાઈપના દાખલાઓ કેવી રીતે આપણે સોલ્વ કરવા અને કેવી રીતે એનું વિકલન કરવું એ આપણે હમણાં જોઈશું. પછી બીજી વાત છે કે ગુણાકારમાં બેથી વધારે વિધેય ગુણાકારમાં, બે પદ ગુણાકારમાં હોય તો આપણે ગુણાકારનો નિયમ લગાડીએ છીએ. દાખલા તરીકે, દાખલા તરીકે બે પદ ગુણાકારમાં તો એક્સ ગુણ્યા સાઇન એક્સ, તો આ બે પદ ગુણાકારમાં કહેવાય. આનું આપણે વિકલન કરવું છે, એક્સ ગુણ્યા સાઇન એક્સનું વિકલન કરવું છે. તો એ ગુણાકારના કાર્ય નિયમથી હજુ હું ગુણાકારમાં ટેન એક્સ મૂકી દઉં કે કોસ એક્સ મૂકી દઉં, ત્રીજું પદ ગુણાકારમાં મૂકી દઉં અથવા તો લોગ એક્સ મૂકી દઉં એટલે ત્રણ પદ ગુણાકારમાંથી, અને ત્રણ પદ ગુણાકારમાં આવે તો વિકલન ત્રણ કે ત્રણથી વધારે એટલે બેથી વધુ પદ થઈ ગયા. ટેન એક્સ મૂકું, હજી હું લોગ એક્સ મૂકું, તો વધારે પદ ગુણાકાર કે ભાગાકારમાં થઈ જાય. ગુણાકાર કે ભાગાકારમાં બેથી વધારે પદ થાય ત્યારે એને છૂટા પાડવા માટે બંને બાજુ લોગ લગાડવામાં આવે. કારણ કે ગુણાકારમાં પદ હોય ત્યારે તમે લોગ લગાડો એટલે એ અલગ અલગ લોગ, દરેક પદને અલગ અલગ લોગ લગાડતા બે પદ વચ્ચે ગુણાકારની જગ્યાએ સરવાળાની નિશાની આવી જાય, પ્લસ નિશાની આવી જાય એટલે પદ છૂટા પડી જાય. છૂટા પદ પડ્યા પછી બધા પદનું અલગ અલગ વિકલન શક્ય હોય છે. એટલે બેથી વધારે પદ ગુણાકાર કે ભાગાકારમાં આવતા હોય ત્યારે આપણે બંને બાજુ લોગ લગાડી અને પછી વિકલન કરવાનું છે. તો વિકલન લોગ લગાડવા માટે, બંને બાજુ લોગ લગાડવા માટે વિકલનની પ્રક્રિયામાં બંને બાજુ લોગ લગાડવા માટે વિધેય આ રીતે આમાંથી કોઈ પણ એક પ્રકારમાં આવવું જોઈએ. ચલ રેસ ટુ ચલ ટાઈપનું વિધેય હોવું જોઈએ. ચલ રેસ ટુ ચલ ટાઈપનું વિધેય એટલે કે આધારમાં ચલ આવેલો હોય, એક્સ ચલ છે, અહીંયા એક્સની સાપેક્ષે વિકલન કરવાની વાત છે એટલે એક્સ ચલ છે, તો એ એક્સ આધારમાં આવેલો હોવો જોઈએ અને ઘાતાંકમાં પણ એક્સ આવેલો હોવો જોઈએ. ખાલી એક્સ હોય અથવા તો એક્સ આ રીતે હોય, સાઇન એક્સ, લોગ એક્સ, કોઈ પણ રીતે એક્સ હોય, આધારમાં એક્સ આવે અને ઘાતાંકમાં એક્સ આવેલો હોય એટલે એ ચલ રેસ ટુ ચલ ટાઈપનું વિધેય થયું કહેવાય. અને ચલ રેસ ટુ ચલ ટાઈપના વિધેય માટે આપણે બંને બાજુ લોગ લગાડવાનો છે. અથવા આ બેમાંથી એક, તમને કીધું એ પ્રમાણે, વધારે પદ ગુણાકાર કે ભાગાકારમાં આવતા હોય, બેથી વધારે પદ ગુણાકાર કે ભાગાકારમાં આવતા હોય ત્યારે પણ આપણે બંને બાજુ લોગ લગાડીએ એટલે બધા પદ છૂટા પડી જાય, અને બધા પદ છૂટા પડી જાય પછી બધાનું વિકલન શક્ય હોય છે એટલે આપણે અલગ અલગ બધાનું વિકલન કરી શકીએ. તો એના માટે આપણે જોઈએ આગળ એક,
एक एक्जाम्पल लीए चल रेस टू चल टाइप विधेय माटे एक एक्जाम्पल लीए बराबर वाय बराबर एक्स रेस टू एक्स वाय बराबर एक्स रेस टू एक्स तो वाय बराबर एक्स रेस टू एक्स जो चल रेस टू चल टाइप विधेय है यू अपने विकलन करव तो आम आप कीधु प्रमाण बने बाजू पहला लॉग लगाड़ता तो बने बाजू लॉग लगाड़ता तो लॉग वाय आ बाजू लॉग लगाड़ो एट लॉग वाय थी आ बाजू लॉग लगाड़ता लॉग एक्स रेस टू एक्स थी आ लॉग एक्स रेस टू एक्स आ पद है आ एनी घात है तो लॉग में पद नो जो घात हो लॉग ने आग उतारी सकते तो आप आ एक्स ने अपने आग उतारी सकी तो लॉग वाय बराबर लॉग वाय बराबर एक्स लॉग एक्स आपणे नियम थी परिचित छे अपने क्लास में लखावेलू है कि वाय बराबर लॉग ए रेस टू एक्स तो वाय बराबर लॉग ए रेस टू एक्स हो तो आ एक्स घात कहवाय आ पद है आखू आ आखू पद है आनो आधार कहीं दर्शाव नहीं एट आधार ई कहवाय आधार कहीं दर्शाव नहीं एट आधार ई कहवाय जे आपणे दर्शाव नहीं तो आ पद ए रेस टू एक्स है एम ए आधार है और एक्स घात है तो आ घात ने तमे आ पदनी जे घात छे एने तमे आगळ उतारी सको बराबर एनो कार्यनियम छे ई प्रमाणे आपणे दर्शाव्यु छे कार्यनियम एटले एक्स लॉग ए आम आने दर्शाई शकाय तो आ नियमनो आपणे अहींया उपयोग करेलो छे घात तरीके अहींया एक्स छे पदना घात तरीके एक्स छे ई एक्स ने आपणे आगळ उतारता एक्स लॉग एक्स थयुं हवे आपणे आमांथी वाय ने करता बनावता तो आ लॉग आ डाबी बाजूथी दूर थाय लॉग डाबी बाजू थी दूर थाय एटले एनो आधार ई होय एटले ई रेस टू थी जाए तो ई रेस टू एक्स लॉग एक्स तो बने बाजू लॉग लगाड़ी वाय नो वाय फरी पाछो आपणे राखो वाय नो वाय राखो अने एक्स रेस टू एक्स छे एमां ई रेस टू एक्स इंटू लॉग एक्स कर नाखो एटले के आने ई रेस टू लॉग આપણે લગાડી દઈ એટલે બંને બાજુ લોગ જ લગાડ્યો કે ઈ રેસ ટુ લોગ લગાડી દો આ પદને ઈ રેસ ટુ લોગ લગાડી દો એટલે બંને એક જ થયું કહેવાય પ્રક્રિયા તો હવે પછી આપણે આ બે સ્ટેપ અત્યારે વધારે તરીકે દર્શાવ્યા છે આપણે આ સ્ટેપ ઉપરથી ડાયરેક્ટ આ સ્ટેપ ઉપર જઈ શકીએ પણ કેવી રીતે જવાય એના માટે આપણે આ દાખલામાં સમજા કે આ રીતે જઈ શકીએ આપણે y બરાબર ડાયરેક્ટ y તો y જ છે ડાબી બાજુ y છે તો y એમનેમ રહીએ આ ચલ રેસ ટુ ચલ ટાઈપનું વિધેય છે ચલ રેસ ટુ ચલનું ડાયરેક્ટ વિકલન થાય નહીં ચલ રેસ ટુ ચલ ટાઈપનું કોઈ પણ વિધેય હોય એનું ડાયરેક્ટ વિકલન થાય નહીં એટલે ડાયરેક્ટ વિકલન ના થાય એટલે એને સૌ પ્રથમ આપણે જે જાણીએ છીએ જે વિધેયનું વિકલન થઈ શકે છે એનું જાણીએ છીએ એ વિધેયમાં આપણે રૂપાંતર કરવું પડે તો આપણે ઘાતાંકીય વિધેયના વિકલનથી પરિચિત છીએ એટલે એને આપણે ઘાતાંકીય વિધેયમાં રૂપાંતર કર્યું કહેવાય તો ઈ રેસ ટુ એક્સ લોગ એક્સ આધાર તર અચળ થઈ ગયો ઘાતાંકમાં ચલ આવી ગયો એટલે આ ઘાતાંકીય વિધેય થઈ ગયું તો ઘાતાંકીય વિધેયમાં રૂપાંતર કર્યા પછી આપણે એનું વિકલન કરી શકીએ એટલે આપણે આમાં રૂપાંતર કર્યું હવે કેવી રીતે રૂપાંતર થાય એ બંને બાજુ લોગ લગાડીને કર્યું તો બંને બાજુ લોગ લગાડ્યો પછી વાયને ફરી પાછો કરતા બનાવ્યો એટલે આ થયું હવે પછી આપણે દાખલાઓમાં કોઈ પણ આ ટાઈપનો દાખલો હોય ચલ રેસ ટુ ચલ ટાઈપનો કોઈ પણ દાખલો હોય તો એમાં આપણે આ વચ્ચેના બે સ્ટેપ દર્શાવશું નહીં આમાંથી ડાયરેક્ટ એક્સ ચલ રેસ ટુ ચલ ટાઈપનું પદ હોય એનું ડાયરેક્ટ આપણે ઘાતાંકીય વિધેયમાં રૂપાંતર આ રીતે કરીશું ઈ રેસ ટુ લોગ લગાડી દેવાનું બંને જમણી બાજુ ઈ રેસ ટુ લોગ લગાડી દો એટલે આ પદ આવી જાય તો હવે આપણે આનું વિકલન કરી શકીએ કારણ કે ઘાતાંકીય વિધેયમાં જતા રહીએ અને ઘાતાંકીય વિધેય છે એનું વિકલન થઈ શકે તો ડાબી બાજુ એક્સની સાપેક્ષે વિકલન વિચારો એટલે ડીવાય બાય ડીએક્સ થયું જમણી બાજુ જે તે પદ ઘાતાંકીય વિધેયનું વિકલન જે તે પદ ઇન્ટુ ઘાતનું વિકલન ઘાતનું વિકલન તો ઘાતમાં એક્સ ઇન્ટુ લોગ એક્સ બે પદ ગુણાકારમાં છે તો પહેલું એમનેમ બીજાનું વિકલન લોગ એક્સનું વિકલન વન અપોન એક્સ પહેલું એમનેમ એક્સ એમનેમ બીજાનું વિકલન એટલે લોગ એક્સનું વિકલન વન અપોન એક્સ બીજું એમનેમ પહેલાંનું વિકલન લોગ એક્સ એમનેમ ઇન્ટુ એક્સનું વિકલન વન આ જે તે પદ તો જે તે પદ એટલે આ પદ જે અહીંયા લખ્યું છે એ અને પછી ઘાતનું વિકલન તો ઘાતમાં આપણે શું છે એક્સ અને લોગ એક્સ બે પદ ગુણાકારમાં છે એક્સ અને લોગ એક્સ આ બે પદ ગુણાકારમાં છે તો ગુણાકારનું વિકલન કરવાનું અહીંયા આ બે પદનું
घातनु विकलन करूँ एटले त्यां गुणाकार नो नियम लागशे, कारण के बे पद गुणाकार में है, बने में चल आवेलो है, एटले पेलू एम नम एक्स एम नम पेलू एम नम बीजा विकलन लोग एक्स विकलन वन अपॉन एक्स प्लस बीजू एम नम लोग एक्स एम नम पहला विकलन एट एक्स विकलन वन। तो हवे आ कामुसनी अंदर सादुरूप जे छे अहीं एक्स एक्स उड़ी जशे एटले वन वधशे अने अहीं लोग एक्स गुणा एक एटले खाली लोग एक्स थयुं, तो कामुसनी अंदर वन प्लस लोग एक्स एटलू वध्युं, कामुसनी अंदर वन प्लस लोग एक्स एटलू वध्युं। अहीं आगळ जे दर्शाव्युं छे ई रेस टू एक्स लोग एक्स छे शुं, तो आ ई रेस टू एक्स लोग एक्स ई आ छे, आ लोग लगाड्युं छे, जो आ वाय बराबर आ छे ई रेस टू एक्स लोग एक्स અને વાય બરાબર એક્સ રેસ ટુ એક્સ, એનો મતલબ એવો થયો બંને વાય જ છે, તો આ જે છે એ આ જ છે એક્સ રેસ ટુ એક્સ, તો આની જગ્યાએ તમે એક્સ રેસ ટુ એક્સ લખી શકો, કારણ કે આ બે વાયની કિંમત જ છે એટલે બે ઇક્વલ છે। આ એક્સ રેસ ટુ એક્સ ને આપણે ખાલી ફેરવેલા છે, મેં તમને કીધું ને આપણે ડાયરેક્ટ અહીંથી આ સ્ટેપ દર્શાવી શકીએ, તો આપણે આ એક્સ રેસ ટુ એક્સ છે એને ડાયરેક્ટ આમ લખી શકાય ઈ રેસ ટુ એક્સ લોગ એક્સ, બંનેનું મૂલ્ય સરખું જ છે, તો આપણે આની જગ્યાએ એક્સ રેસ ટુ એક્સ લખી, તો આ એક્સ રેસ ટુ એક્સ કાઉન્સની અંદર આ એક્સ એક્સ ઉડી ગયા એટલે વન પ્લસ લોગ એક્સ। તો આ વિકલન અહીંયા આપણે ચલ રેસ ટુ ચલ ટાઈપનું કોઈ પણ વિધેય આપેલું હોય તો એનું વિકલન કેવી રીતે કરવું બરાબર, એ આપણે એક્ઝામ્પલ જોયું એક એક્સ રેસ ટુ એક્સ જેનો ઉપયોગ આપણે વધારે થતો હોય છે બરાબર, જેને આપણે સામાન્ય રીતે યાદ રાખવાનું છે એવું એક ઉદાહરણ આપણે લીધું કે એક્સ રેસ ટુ એક્સનું વિકલન શું થાય, તો એક્સ રેસ ટુ એક્સનું વિકલન એક્સ રેસ ટુ એક્સ પોતે પદ જે એક્સ રેસ ટુ એક્સ પોતે જે છે એ અને કાઉન્સમાં વન પ્લસ લોગ એક્સ આવે, કાઉન્સમાં વન પ્લસ લોગ એક્સ, તો એક્સ રેસ ટુ એક્સ ઇન્ટુ વન પ્લસ લોગ એક્સ એનું વિકલન પૂરું થયું કહેવાય। અને હવે આપણે આ જે ચલ રેસ ટુ ચલ ટાઈપનું જે એક્સ રેસ ટુ એક્સ આપેલું છે એનું વિકલન છે એ આપણે યાદ રાખીશું, ગમે ત્યાં જરૂર પડે એક્સ રેસ ટુ એક્સનું વિકલન કેટલું થાય તો આપણે ગમે ત્યાં આ વિકલન છે એ ડાયરેક્ટ લખી શકીએ એક્સ રેસ ટુ એક્સ કાઉન્સમાં વન પ્લસ લોગ એક્સ। તો આ ચલ રેસ ટુ ચલ ટાઈપના દાખલાઓ માટે આપણે બંને બાજુ લોગ લગાડીને જે વિકલન કરવાની વાત છે એ આપણે અહીંયા એક એનું એક્ઝામ્પલ જોયેલું છે, આ રીતે આપણે આ ટાઈપના અન્ય દાખલાઓ જે છે એ જોઈ શકીએ। આ એક્સ રેસ ટુ એક્સ છે એ બાજુ જ મેં તમને કીધું એ પ્રમાણે હવે આપણે આ બે સ્ટેપ જે છે એ કાઢી નાખવાના છે, આ બે સ્ટેપની જરૂર નથી હવે, હવે ડાયરેક્ટ અહીંથી આપણે આ સ્ટેપમાં આવી જવાનું, વાય બરાબર એક્સ રેસ ટુ એક્સ છે તો એ વાય બરાબર અને ઈ રેસ ટુ લોગ લગાડ્યું કહેવાય, ઈ રેસ ટુ લોગ લગાડો એટલે ઘાત લોગની આગળ લખાય, ઘાત લોગની આગળ ઉતરે, પછી એનું વિકલન કરવું હોય તો જે તે પદ અને ઘાતનું વિકલન, તો ઘાતનું વિકલન કરશો એટલે ઘાતમાં ગુણાકારનો નિયમ લાગવો પડશે અહીંયા। હવે આપણે આગળ જોવાનું છે એ સ્વાધ્યાય 5.5 જોવાનું છે, તો સ્વાધ્યાય 5.5 એનો પહેલો દાખલો આપણે જોઈએ, સ્વાધ્યાય 5.5નો પહેલો દાખલો જોઈએ, કોસ એક્સ કોસ ટુ એક્સ કોસ એક્સ કોસ ટુ એક્સ કોસ થ્રી એક્સ। તો મેં હમણાં તમને વાત કરી પ્રમાણે લઘુગણક કેવી રીતે લગાડવું હોય તો બેથી વધારે પદ ગુણાકારમાં આવતા હોય તો પણ ચલ રેસ ટુ ચલ હોવું ફરજિયાત જરૂરી નથી, હવે બેથી વધારે પદ ગુણાકારમાં આવતા હોય તો પણ તમે બંને બાજુ લોગ લગાડીને આગળ વધી શકો, તો અહીંયા બેથી વધારે પદ કોસ એક્સ કોસ ટુ એક્સ ને કોસ થ્રી એક્સ તો ત્રણ પદ ગુણાકારમાં છે એટલે ત્રણ પદ ગુણાકારમાં હોય તો એને છૂટા પાડવા માટે બંને બાજુ લોગ લગાડવાથી છૂટા પડે, તો બંને બાજુ લોગ લગાડતા તો ડાબી બાજુ લોગ વાય થયું, જમણી બાજુ લોગ કોસ એક્સ કોસ ટુ એક્સ કોસ થ્રી એક્સ, ડાબી બાજુ લોગ વાય, જમણી બાજુ ગુણાકારમાં છે ત્યાં લોગ દરેકને લગાડતા દરેકને લોગ લગાડતા સરવાળાની નિશાની પ્લસ નિશાની આવી જશે તો કોસ ટુ એક્સ
प्लस लॉग कॉस थ्री एक्स, कॉस एक्स कॉस टू एक्स कॉस थ्री एक्स, त्रणे ने अपने लॉग लगाड़ता गुणाकारनी जगह पद में गुणाकारनी निशानी छे एनी जगह प्लस निशानी आवी गई, त्रणे पद छूटा पड़ी गया। हवे त्रणे पद छूटा पड़ी गया एटले त्रणे नुं आपणे अलग अलग विकलन करी शकीए, एटले अहींथी हवे आपणे आगळ विकलन करवानी वात आवे। तो लॉग वाई डाबी बाजू लॉग वाई नुं विकलन, तो पहेला लॉग नुं विकलन वन अपॉन वाई थाय, लॉग नुं विकलन वन अपॉन वाई थाय अने वाई नुं विकलन डीवाई बाय डी एक्स थाय। आपणे एक्स नी सापेक्ष विकलन करीए छीए एटले आ बाजू जोईए तो लॉग अने वाई बे पद छे, पहेला लॉग नुं थाय एटले लॉग नुं विकलन वन अपॉन थाय, तो आ वन अपॉन वाई थी, आ वाई छेद में जाए, पची वाई तरीके अंदर संयोजन है लॉग वाई है, ये विधेयन संयोजन है, बार नु विधेय लॉग है, सुरेख क्रम में संयोजन मैं तमने आग समझावेलू है, प्रमाण लॉग नु विकलन वन अपॉन वाई थाय, वाई नु डीवाय बाय डी एक्स थाय एक्स नी सापेक्षे, तो बराबर ना बराबर। अहीं लॉग कॉस एक्स तो सुरेख क्रम में संयोजन कहवाय, तो बार नु विधेय लॉग है, तो लॉग नु विकलन वन अपॉन कॉस, आ वन अपॉन कॉस, अने कॉस नु विकलन माइनस साइन, तो अंश में माइनस साइन, प्लस फरी पाछू लॉग कॉस टू एक्स आयु, अहीं जोई प्रमाणे पहला लॉग नु विकलन कर्युं अने पछी कॉस नु विकलन माइनस साइन एक्स, एवी रीते अहीं लॉग कॉस टू एक्स, तो लॉग नु विकलन वन अपॉन कॉस टू एक्स, अने कॉस टू एक्स नु विकलन कॉस नु माइनस साइन, कॉस नु माइनस साइन टू एक्स, अने टू एक्स नु इंटू टू, ई टू ने आपणे आगळ दर्शावता आ इंटू टू थयुं कहेवाय। एवी ज रीते लॉग नु विकलन वन अपॉन कॉस थ्री एक्स, अने कॉस नु विकलन माइनस साइन थ्री एक्स, अने थ्री एक्स नु थ्री, तो आ त्रणे आपणे जोयुं। હવે ડીવાય બાય ડી એક્સ ત્રણેય જગ્યાએ માઇનસ છે, તો ડીવાય બાય ડી એક્સ ઇઝ ઇક્વલ ટુ, ડીવાય બાય ડી એક્સ ઇઝ ઇક્વલ ટુ સાઇન અપોન કોસ એટલે ટેન, તો અહીંયા ટેન એક્સ થયું, અહીંયા સાઇન ટુ એક્સના છેદમાં કોસ ટુ એક્સ એટલે ટેન ટુ એક્સ થયું, સાઇન થ્રી એક્સના છેદમાં કોસ થ્રી એક્સ એટલે ટેન થ્રી એક્સ થયું, તો અહીંયા ટેન એક્સ ટેન ટુ એક્સ ટેન થ્રી એક્સ છે, એના સહગુણક તરીકે વન અહીંયા વન અહીંયા ટુ અહીંયા થ્રી છે, ત્રણેય પદમાં ઓછા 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 છે તો ઓછા સામાન્ય કાઢતા બરાબર, તો આ ઓછા સામાન્ય નીકળી ગયા, આ છેદમાં વાય છે અને આપણે સામે ધક્કો માર્યો એટલે આ વાય ઇન્ટુ થઈ ગયા, ગુણાકારમાં આ આખા પદ સાથે વાય ગુણાય છે, તો આખો પદ આપણે અહીંયા મોટા કૌંસમાં દર્શાવશું, તો એ આખું પદ શું છે, તો આ પહેલું પદ છે એ ટેન એક્સ છે, આ ટેન એક્સ માઇનસ નિશાની આપણે બહાર કાઢી લીધી છે એટલે સાઇન અપોન કોસ પહેલા પદમાં વધે એટલે એને ટેન એક્સ કહેવાય, બીજું પદ ટેન ટુ એક્સ આ ઓછા બહાર કાઢી લીધા એટલે ત્યાં વધતાની નિશાની પ્લસ વધ્યા એટલે ટેન ટુ એક્સ આ ઓછા બહાર કાઢી લીધા છે અને ઇન્ટુ ટુ એટલે અહીંયા ટુ પ્લસ થ્રી અને ટેન થ્રી એક્સ આ આપણે વિકલન કર્યું, હવે વાયની કિંમત આપણે મૂકવી હોય તો અહીંયા મૂકી શકીએ, તો વાયની કિંમત આપણે અહીંયા છે કોસ એક્સ કોસ ટુ એક્સ કોસ થ્રી એક્સ એ આપણે અહીંયા મૂકવી હોય તો મૂકી શકીએ, તો જો આપણે વાયની કિંમત મૂકીએ તો માઇનસ કોસ એક્સ કોસ ટુ એક્સ કોસ થ્રી એક્સ આ વાયની કિંમત મૂકી, પછી આપણે કાઉન્સની અંદર ટેન એક્સ ટુ ટેન ટુ એક્સ અને થ્રી ટેન થ્રી એક્સ આ રીતે દર્શાવી શકાય। અહીંયા આપણે આ વિકલન પૂરું થયું, આપણે પહેલો દાખલો જે લીધો સ્વાધ્યાય પાંચ પોઈન્ટ પાંચનો પહેલો દાખલો લીધો એમાં બે પદથી વધારે પદ ગુણાકારમાં હતા, તો આપણે બંને બાજુ લોગ લગાડી અને વિકલન કર્યું। આપણે લઘુગણકીય વિધેય લગાડવાનું વિધેયમાં ક્યારે આવે એ જોવા માટે આપણે એક આગળ એક્ઝામ્પલ આપ્યું, વાય બરાબર એક્સ રેસ ટુ એક્સ ટાઈપનો જે દાખલો લઈને ચલ રેસ ટુ ચલ ટાઈપનું વિધેય હોય તો બંને બાજુ લોગ કેવી રીતે લાગે અને એનું વિકલન કેવી રીતે થાય એ આપણે જોયું, અને એના સિવાયનું એક આપણે જે પ્રકાર હતો કે બેથી વધારે પદ ગુણાકાર કે ભાગાકારમાં આવતા હોય તો એમાં બંને બાજુ લોગ કેવી રીતે લાગે અને તેનું વિકલન કેવી રીતે થાય, તો એનો પણ એક એક્ઝામ્પલ આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ પાંચનો પહેલો દાખલો હતો એ આપણે જોયો, તો બંને
रीतना एक एक दाखलाओ जे छे ई आपणे अहीं जोई लीधा एटले हवे तमने ख्याल आवी गयो के लघुगणकीय विधेय एटले के लोग बंने बाजू केवी रीते ज्यारे लोग लगाड़वानी वात आवे त्यारे लोग आधार तरीके ई ज लेवानो थाय बंने बाजू लोग लगाड़ीए एटले आपणे आ लोग लगाड्यो तो आ लोग लख्यू एटले आधार एमां आवी गयो आधार ई आवी गयो ई दर्शावानी जरूर नथी गमे त्यारे आपणे बंने बाजू लोग विकलन में लोग लगाड़वानी वात आवे एटले आधार ई लईने ज आपणे लगाड़वानो छे एटले क्यांय आधार लखवानो थतो नथी। आपणे अहींया बंने प्रकारना एक एक दाखलाओ जोई लीधा बराबर के लघुगणकीय विधेयनुं विकलन लघुगणक लगाड़ीने केवी रीते विकलन करवुं अहींया सुधी आपणे आजनुं लेक्चर छे राखीशुं बराबर। नेक्स्ट लेक्चरमां आपणे स्वाध्याय 5.5 ना बीजा दाखलाथी जोईशुं।